એફપીઆઈ નેટ બાયર હતા. તો શું કામ કોઈ એને 50,000 કરોડનું સેલિંગ બતાવે છે? પછી મેં કીધું હવે બીજું રિસર્ચ કરો. આજે સેબીનો સેકન્ડરી માર્કેટ ડેટા આવે છે, એમાં આઈપીઓમાં રોકાણ કર્યું, ક્યુઆઈપીમાં રોકાણ કર્યું, રિલાયન્સ કે બીજી કોઈ કંપનીના રાઇટ્સ ઇસ્યુમાં રોકાણ કર્યું, એ ડેટા તો આવતો જ નથી. તમે એ ડેટા એડ કરો તો એફપીઆઈ નું બાઇંગ વધારે છે. અને થર્ડ, આનો કોન્ટેક્સ્ટ જુઓ કે બિરબલની જે લાઈન છે એ નાની એટલા માટે લાગે કારણ કે નીચે મોટી લાઈન થઈ છે. હવે 1 એપ્રિલ 2020 થી 31 માર્ચ 2021 છેલ્લા 30 વર્ષમાં એફપીઆઈ જેટલા પૈસા લાવ્યા એના 26% પૈસા 2,70,000 કરોડ રૂપિયા ખાલી લાસ્ટ યર આવ્યા. હવે તમે 3 વખત જમ્યા હોય તો ચોથી વખત જમતા થોડી તો તમે પાચન માટે રાહ જોશો ને. પેલા 2,70,000 કરોડ લાસ્ટ વર્ષમાં લાવ્યા છે, તો હવે થોડું સ્લોડાઉન તો રીઝનેબલ છે. અને એને તમે 50,000 કરોડ નેગેટિવ બનાવીને બતાવો છો, જ્યારે ડેટા કંઈક બીજું જ બતાવે છે. એટલે આ સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા સ્માર્ટ લોકો થઈ ગયા છે કે જેમને કંઈ બી ડેટા મૂકી દેવો છે અને એ સર્ક્યુલેટ થઈ જાય છે ને લોકો એની ઉપર કોલ લઈ લે છે. સેમ ચીજ અમે માર્કેટ કેપ ટુ જીડીપી રેશિયોમાં જોઈએ. ઘણા લોકો કે આ વોરન બફેટનું ફેવરિટ ઇન્ડિકેટર છે, બરાબર છે, એ એકદમ સત્ય છે. પછી કે ભારતની 10 વર્ષની એવરેજ 75 થી 80%. આજે આપણે 115% કે 123% કોઈ કે લખેલું, અને એટલા માટે વેચી કાઢવું જોઈએ. હવે નંબર 1, પહેલા તું આજનો જીડીપી લે તો 110% આવે છે, 123% તો નથી આવતું. સેકન્ડ છે, જ્યારે આપણી એવરેજ 75 થી 80 હતી ત્યારે દુનિયાની એવરેજ 75 થી 80 હતી. આજે દુનિયાની એવરેજ 135-140 પર પહોંચી ગઈ છે. તો તું 75 ની સામે 110 બતાવે અને 140 ની સામે 110 બતાવે તો જમીન આસમાનનો ફરક છે એની અંદર. એટલે મારા હિસાબે દરેક રોકાણકારને એક જ રિક્વેસ્ટ છે કે સોશિયલ મીડિયામાં જેટલું સાચું આવે એને સત્ય હકીકત નહીં માનો. ઘણા બધા મહારથીઓ છે જે તમને ગુમરાહ કરવા માંગે છે, અને આ આપણે જીત કન્ટિન્યુઅસલી જોયું છે. માર્ચ મહિનામાં જ્યારે 7,500 નિફ્ટી થયેલી ત્યારે મીડિયામાં અને સોશિયલ મીડિયામાં એવા કેટલા આર્ટિકલ હતા કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડનું રિટર્ન બેંક એફડી કરતા 5-5 વર્ષથી નીચે છે એટલે રિડીમ કરી કાઢો. કોવિડ-19 જ્યારે પીક ઉપર હતું ત્યારે કેટલા બધા લોકોએ નોટિસ મોકલેલી બધાને કે ભાઈ ઇક્વિટી વેચી કાઢો, અત્યારે કોવિડમાં શું થશે કોઈને ખબર નથી, કાલે દુનિયા ખતમ થઈ જવાની છે. આજની તારીખમાં હાઇન્ડસાઇટમાં તમે જુઓ તો એ બધી એડવાઇઝે લોકોના પૈસા કેટલા તોડ્યા. પછી એપ્રિલ 20 ટેમ્પલટનનું જ્યારે 6 સ્કીમનું વાઇન્ડિંગ અપનું અનાઉન્સ થયું એટલે બધા લોકો ચલી બેઠા, મ્યુચ્યુઅલ ફંડ ખરાબ છે, મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા રોકશો તો પાછા જ નહીં આવે, રિડીમ કરી કાઢો. મને મારા ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાંથી લોકોએ રિડીમ કર્યા, સેઇંગ ધ ટેમ્પલટનના ડેટ ફંડમાં વાઇન્ડિંગ ડાઉન થયું છે એટલે મારે અહીંથી કાઢવું છે. અરે મેં કીધું જરા જુઓ તો ખરા મારો પોર્ટફોલિયો, પેલાના ડેટ ફંડમાં પ્રોબ્લેમ છે, હું તો ઇક્વિટી ફંડમાં તમને રોકાણ કરવાનું કહું છું. પણ વોટ્સએપના માહોલમાં, ફેસબુકના માહોલમાં, ટ્વિટરના માહોલમાં લોકોએ રિડીમ કરી કાઢ્યું. કેટલું નુકસાન થયું લોકોને. જે ક્રેડિટ ફંડમાંથી, અમારા ક્રેડિટ ફંડમાંથી બી લોકોએ રિડીમ કરી કાઢ્યા. આજે એ ક્રેડિટ ફંડમાં 10-12% રિટર્ન છે. પછી એસઆઈપી પર ચાલુ થઈ ગયેલા માર્ચ, એપ્રિલ, મે, જૂન 4 મહિના સુધી લોકોએ ગત્તોકડા કર્યા કે એસઆઈપી ના રિટર્ન પીપીએફ ના રિટર્ન કરતા ઓછા છે, એસઆઈપી ના રિટર્ન પીએફ કરતા ઓછા છે. જે એમને કીધું એ સ્પષ્ટ સત્ય હતું, બરાબર છે, એસઆઈપી ના રિટર્ન ઓછા હતા, પણ એ ટાઈમે એસઆઈપી વધારે કરવાની જરૂર હતી, રીડીમ કરવાની નહોતી. આજે એસઆઈપી ના બધામાં ડબલ ડિજિટ રિટર્ન છૂટે છે, 10-10 વર્ષમાં 20% રિટર્ન છૂટ્યું છે. પણ લોકોને ડરાવીને, લોકોને બહેકાવીને, લોકોને કેવી રીતે ઉલ્લુ બનાવવા, એના માટે આખી સોશિયલ મીડિયાની ફેક્ટરી ચાલુ રહી છે. અને એના માટે જીત કરણ તમારા જેવા એડવાઇઝરની બહુ જ ખાસ જરૂરત છે. તમે માર્ચ, એપ્રિલ, મે માં લોકોને કીધું હશે કે ભાઈ અત્યારે કૂટાઈ ગયા છીએ, પણ ઇન્વેસ્ટેડ રહો. ભવિષ્યમાં શું થશે ખબર નથી કોવિડ-19 ને કારણે, પણ અત્યારે રિડીમ નહીં કરો, અત્યારે એસેટ એલોકેશન મેન્ટેન કરો અને પૈસા છે તો રોકાણ કરો. અને એના બેનિફિટ આજે તમને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 2021 માં દેખાઈ રહ્યા છે.
એટલે તમારે ટ્રસ્ટેડ એડવાઇઝરની સલાહ સાંભળો, ગામની સલાહ નહીં સાંભળો. True, sir. Sir, last 1 year we had a phenomenal rally. However, August month we saw some good shakeout in mid and small cap. And again, very selective stocks started moving up again in the Nifty side or the large cap space as well. So do you see something like 2018-19 again? Is the broader market rally over? સુજીત, માર્કેટમાં તડકોને છાંયડો તો ચાલ્યા જ કરશે. નેચરમાં બી તડકોને છાંયડો આવે છે, પૂનમને અમાસ આવે છે, ભરતીને ઓટ આવે છે. આજે નાનું છોકરુંને તમે દરિયામાં લઈ જાઓ તો એ મોજા આવે છે ને જાય છે, ડરે છે એનાથી, એને મજા આવે છે એમાં. ઇક્વિટી માર્કેટમાં બી મંદીને તેજી ચાલ્યા જ કરશે. તમારે નાના છોકરાની ભોરપણથી, વિશ્વાસથી માર્કેટમાં જવું પડશે કે મોજા આવે ત્યારે મજા કરો, જાય ત્યારે બી મજા કરો. સો માર્કેટમાં ઉપર નીચે વધઘટ, તેજી મંદી આવ્યા જ કરશે, એને કોઈ રોકી નહીં શકે. આજે ઇન્ફોસિસ છે કે ટીસીએસ છે, બધી જાયન્ટ કંપની છે, લોકો માટે ભયંકર રિટર્ન બનાવ્યા છે, પણ ક્યાંક દરેક દિવસે એમને પોઝિટિવ રિટર્ન આપ્યું છે નહીં. ઇનફેક્ટ એમની હિસ્ટ્રીમાં 60% નેગેટિવ રિટર્ન હશે, ડેઇલી બેસિસ ઉપર 40% પોઝિટિવ હશે. એટલે માર્કેટમાં બ્રોડ બેઝડ રેલી કરતા હંમેશા સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક રેલી હોય છે. કારણ કે એક જ સેક્ટરમાં સારી કંપની બી હોય, ખરાબ કંપની બી હોય. સારી કંપની ચાલશે, ખરાબ કંપની નહીં ચાલે. ઘણી એવી કંપની હશે જે એમના ફંડામેન્ટલ કરતા આગળ વધી જશે, લોકોની ગ્રીડમાં એને પાછું થોડું ઘટવું પડશે, રોકાવવું પડશે, જેથી કરીને ફંડામેન્ટલ કેચઅપ કરે. ઘણી કંપની એવી હશે કે જે એમના ફંડામેન્ટલથી પાછળ છે, કારણ કે લોકોને એની પર ડર છે, ભય છે, લાલચ, એક ફિયર છે. એ ધીરે ધીરે પાછી કેચઅપ કરશે. એટલે ઓવરઓલ માર્કેટમાં વધઘટને ભરતી મોજાની જેમ જ આપણે એક્સેપ્ટ કરવી પડશે. ટ્રુ. ઇધર પણ ભરતી મોજામાં રમવાની મજા આવે છે, ઉપર નીચે થાય છે ત્યારે બહુ તકલીફ પડે. ક્લાયન્ટ રિયલી ગેટ સ્કેર્ડ. કારણ જો પૈસા બનાવવાના ઈઝી હોતે તો હું ને તું બધા બિલિયનર થઈને જ બેઠા હોતે. પૈસા બનાવવા મુશ્કેલ છે. તમે નોકરી કરો છો તો ત્યાં શું બધું એક જ સરખું ચાલે છે? ક્યારેક બોસનો મૂડ ખરાબ હોય તો બે સંભળાવે બી ખરું. ક્યારેક કોમ્પિટિટર તમારાથી આગળ વધી જાય, તમે ભરચક મહેનત કરી હોય. ક્યારેક તમારા પ્રોડક્ટ ના બરાબર ચાલતા હોય, ક્યારેક કસ્ટમરની કમ્પ્લેન્ટ હોય, પણ તમે એ બધું સહન કરો છો ને એ રોજ કરો છો, અને એને કારણે તમને નોકરીમાં પૈસા મળે છે. માર્કેટમાં બી પૈસા બનાવવા માટે આ વધઘટને સહન તો કરવી જ પડશે. હવે સર, તમારી આ ક્લાયન્ટ્સ ને શું એડવાઇસ છે? કે મારી પાસે તો આવા ઘણા જ બધા છે, એટલે ઇટ ઇઝ નોટ ઇવન કે આમ આપણે 2, 4, 5 ક્લાયન્ટ ની વાત કરીએ છીએ, પણ ઓન એન એવરેજ ઇફ આઈ ઇન્ટરેક્ટ વિથ 10 ક્લાયન્ટ્સ એવરી ડે, તો 7 થી 8 ક્લાયન્ટ એવા હોય છે જે લોકો એવું કહે છે કે ભાઈ મને એવું લાગે છે કે બજાર અહીંયાથી, કારણ કે આપણે ક્યારે બી કોઈને વાત કરીએ તો વી હેવ ટુ ગેટ ધેમ મેન્ટલી પ્રિપેર્ડ કે ભાઈ 5-7%, 10% તો કરેક્શન આવી શકે. નાઉ એ કેસની અંદર ક્લાયન્ટ ઘણા બધા એવું કહે છે કે ભાઈ મારે તો પૈસા હમણાં નથી લગાવવા, આઈ વોન્ટ ટુ વેટ, અને જ્યારે આ 5-10% કરેક્શન આવશે ત્યારે હું પૈસા લગાવીશ. અને ફેક્ચ્યુઅલી 15,000 થી 17,500 વચ્ચે તો આવો કોઈ 5-10% વારો મળ્યો જ નહીં. અને આ આખી રેલી, એટલે મારી પાસે એવા ક્લાયન્ટ છે જે લોકો 10,000 થી 17,000 બી વેટ કરી રહ્યા છે, તો 15,000 થી 17,000 વચ્ચે તો બહુ જ મોટો ચંક છે. એમના માટે તમારી શું એડવાઇસ છે, એસ્પેશિયલી ફ્રોમ અ વેટરન લાઈક યુ, જેમને આટલા બધા સાયકલ જોયા છે? તમારો શું એડવાઇસ છે આના માટે? સો કરણભાઈ, મારી એક જ સલાહ છે કે તમે તમારું અસેટ એલોકેશન ફોલો કરો. સપોઝ તારો કોઈ એવો ક્લાયન્ટ છે જેની જરૂરત છે કે 70% ઇક્વિટીમાં રાખે, અને આજે માર્કેટની રેલીને કારણે 95% ઇક્વિટીમાં છે, તો એ 25% પર પ્રોફિટ બુક કરી લે. જે પોતાની જરૂરત પ્રમાણે રોકાણ કરેલું છે એ એની એસઆઈપી ચાલુ રાખે. અને જે લોકો અંડર ઇન્વેસ્ટેડ છે એ આજે બી ચાલતી ગાડીમાં કૂદકો મારીને ચડવાની ટ્રાય કરે, નહીં તો પ્લેટફોર્મ પર જ ઉભા રહી જશે. હવે કેવી રીતે તમે માર્કેટમાં રોકાણ કરી શકો? એક છે કે હું ટાઈમ કરું એની જગ્યાએ ફંડ મેનેજર ટાઈમ કરે.
સો બેલેન્સ એડવાન્ટેજ ફંડ છે, અસેટ અલોકેટર ફંડ છે, આમાં અમારા ફંડ મેનેજર માર્કેટના વેલ્યુએશન પ્રમાણે ડેટ અને ઇક્વિટીમાં અલોકેશન કરતા હોય છે. આજે તમે મને બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં 100 રૂપિયા આપો તો 35 થી 36 રૂપિયા ઇક્વિટીમાં લગાડું છું અને બાકીના પૈસા આર્બિટ્રાજ અને ડેટમાં લગાડું છું. તમે મને અસેટ અલોકેટર ફંડમાં પૈસા આપો તો લગભગ 50% ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં જાય છે, બાકીના 50% ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં જાય છે. સો તમારી માર્કેટ ટાઈમિંગ મારી રિસ્પોન્સિબિલિટી બની જાય છે, પણ હું એને માર્કેટ ટાઈમિંગની જગ્યાએ માર્કેટ અલોકેશન કહીશ. સસ્તી માર્કેટમાં વધારે લેવાનું, મોંઘી માર્કેટમાં ઓછું લેવાનું. સેકન્ડ ચીજ છે કે તમે કોટક મલ્ટી કેપ ફંડ જેવા એનએફઓમાં રોકાણ કરો. આ ફંડમાં અમે લોકો માર્કેટના વેલ્યુએશન અને માર્કેટના મોમેન્ટમના પ્રમાણે માર્કેટમાં રોકાણ કરીશું. આ ફંડમાં મને લગભગ 1 ઓક્ટોબરની આસપાસ પૈસા મળશે. 22મી સપ્ટેમ્બરે એનએફઓ ક્લોઝ થાય છે. 7-8 દિવસ અલોટમેન્ટના ગણીએ તો 1 ઓક્ટોબરની આસપાસ પૈસા આવશે. હવે એ ટાઈમે જો માર્કેટ 18,000 19,000 નિફ્ટી હશે તો અમે ધીરે ધીરે રોકાણ કરીશું. જો 15-16,000 નિફ્ટી હશે તો જલ્દીથી રોકાણ કરી દઈશું. સો ધેટ વે માર્કેટ ટાઈમિંગ અમે પોતે કરીશું. બીજું છે કે નિલેશભાઈ માર્કેટ 17,000 પર જ રહી તો તમે શું કરશો? તો એમાં પણ જે ઓપોર્ચ્યુનિટી છે એનો અમે લાભ ઉઠાવીશું. કે આજે ઘણી વખત આઈપીઓ નું લિસ્ટિંગ થાય, એના 30 દિવસ પછી એન્કર ઇન્વેસ્ટરનો માલ વેચાવા આવે તો સ્ટોક નીચે આવે છે. આપણને એ કંપની ગમતી હોય તો નીચા ભાવમાં અમે એ ટાઈમે ખરીદીશું. ઘણી વખત એમએસસીઆઈમાં જોઈએ છે કે એમએસસીઆઈમાં સ્ટોક અંદર જાય તો ભાવ વધે અને ઇન્ડેક્સમાંથી બહાર નીકળે તો ભાવ ઘટે. હવે આપણને જે નીકળી રહ્યા છે ઇન્ડેક્સમાંથી સ્ટોક એ ગમતા હોય, એની વેલ્યુએશન ગમતું હોય તો આપણે એ ટાઈમે લઈ શકીએ. એટલે માર્કેટમાં અમને જ્યારે ઓપોર્ચ્યુનિટી મળશે એ હિસાબે અમે નેક્સ્ટ 3-6 મહિનામાં મલ્ટીકેપ ફંડ જેવા એનએફઓ ને ડિપ્લોય કરીશું. બીજું છે કે ભાઈ મારે ફંડ મેનેજર પર ભરોસો નથી કરવો, મારે પોતે કરવું છે. હવે એમાં બી એક એક્ટિવ વે છે, બીજો પેસિવ વે છે. પેસિવ વે છે કે હું આજે 30% ઇક્વિટીમાં છું, મારે 50% જવું છે એટલે 20% રોકાણ કરવું પડશે. હવે 20% ને આપણે 12 ઇન્સ્ટોલમેન્ટમાં કરી કાઢીએ અને દર પખવાડિયે એક ઇન્સ્ટોલમેન્ટ નાખી દઈએ અને એમાં જો વચ્ચે માર્કેટમાં કરેક્શન આવી જાય તો 4-5 ઇન્સ્ટોલમેન્ટ એક સાથે નાખી દઈએ. આને સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન કહીએ છીએ. ઓટોમેટિકલી તમે માર્કેટમાં એવરેજ કરીને અંદર આવી જશો. બીજું છે કે નહીં ભાઈ હું પોતે ટાઈમિંગ કરીશ તો પછી તમે રોજ માર્કેટને જુઓ અને જ્યારે માર્કેટ નેગેટિવ હોય ત્યારે નાખી દો, જ્યારે પોઝિટિવ હોય ત્યારે રોકો. એટલે there are various ways of participating in the market. કોટક બેલેન્સ એડવાન્ટેજ ફંડ, કોટક અસેટ એલોકેટર જેવા ફંડમાં ફંડ મેનેજર અલોકેશન કરે છે બેઝડ ઓન વેલ્યુએશન. કોટક મલ્ટીકેપ ફંડમાં એનએફઓ છે એટલા માટે અમે માર્કેટનું મોમેન્ટમ ને વેલ્યુએશન પ્રમાણે ડિપ્લોયમેન્ટ કરી શકીશું. સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન અવેલેબલ છે અને તમારે પોતાને માર્કેટ કરેક્શનમાં રોકાણ કરવું હોય તો નેક્સ્ટ 3-6 મહિનાના સમયગાળામાં તમે એને ટાઈમિંગ કરી રોજ જોઈને કરી શકો. આમાંથી જે તમને કન્વીનિયન્ટ લાગે એ તમે વાપરી શકો. સર પણ એવું થાય છે કે જે લોકો રોજ કરવાની વાત કરે છે એની જ વાત કરું કે માર્ચ એપ્રિલ ની અંદર એકવાર 15,200 વાળું 14,200 બી થયું હતું. તો જયારે 14,200 થયું હતું ત્યારે તો પાછું 13,800 નો વેટ હતો. તો એવું ક્યાં થાય છે કોઈ દિવસ કે આ બીકોઝ એવરીબડી ઇઝ લુકિંગ ટુ કેચ ધ બોટમ કે ભાઈ એકદમ નીચે આવે તો જ. એટલે આમાં કરંટ ખાલી એટલું પૂછવાનું કે માર્ચ 2020માં 7,500 ની નિફ્ટી પર તમે કેટલા પૈસા રોકેલા? જો એ ટાઈમે તું નહીં રોકી શકે તો આજે માર્કેટની બોટમ તારા હાથમાં આવશે એની શું કામ ગુમાન રાખે છે? કોઈ માર્કેટનો ગુરુ નથી, આપણે બધા માર્કેટના સ્ટુડન્ટ છીએ અને 25 વર્ષ માર્કેટમાં કાઢ્યા પછી રોજ માર્કેટ અમને કંઈક નવું શીખડાવે છે. સો આપણે માર્કેટને સરેન્ડર કરવું પડે કે ભાઈ માર્કેટનું ટાઈમિંગ પોસિબલ નથી. એક જેપી મોર્ગન કરીને લિજેન્ડરી યુએસ નો બેન્કર હતો, એને મોર્ગન સ્ટેનલી ને જેપી મોર્ગન જેવી વર્લ્ડ ક્લાસ કંપની સ્થાપેલી. યુએસ ફેડ એના દ્વારા ઊભું થયેલું અને યુએસ ગવર્મેન્ટ અને યુએસ બેન્કિંગ જ્યારે તકલીફમાં આવતા હતા ત્યારે એ લોકો જેપી મોર્ગન પાસે જતા હતા. હવે આવા મહારથી માણસને લોકો પૂછતા હતા કે મોર્ગન ભાઈ
માર્કેટનું શું લાગે છે, એ હંમેશા એક જ આન્સર આપતો હતો, ઇટ વિલ ફ્લક્ચ્યુએટ, એ ઉપર જશે નીચે જશે કે જ્યાં છે ત્યાં રહેશે. એનાથી આગળ એને ક્યારેય માર્કેટને પ્રિડિક્ટ નહીં કરી. અને આપણે એ ગુમાન રાખીએ કે મને ખબર છે માર્કેટ ક્યાં બોટમ થશે ને ક્યાં ટોપ થશે, તો એ કેવી રીતે કોઈ બિલીવ કરી શકે? જો જેપી મોર્ગન એને પ્રિડિક્ટ નહીં કરી શકતો તો આપણે કઈ વાડીના મૂળા છીએ? ટ્રુ. વેરી ટ્રુ સર. સર, તમે જે પોઈન્ટ સ્ટાર્ટિંગમાં કીધો ને કે એસેટ એલોકેશન ઇઝ ધ કી, તમારા ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં અત્યારે ઇફ યુ ફીલ કે તમારે ફંડ્સની રિક્વાયરમેન્ટ નેક્સ્ટ 2-3 વર્ષમાં આવવાની છે, પ્રોબ્લી ઇટ ઇઝ અ ગુડ ટાઈમ કે તમે અહીંયા આ લેવલ્સ પર નીકાળો. પણ અગર 3 વર્ષના ઉપર હોય તો દેન યુ કેન લુક એટ ઇક્વિટી બેઝ પ્રોડક્ટ્સ. અને અગર આપણે આ બધું કશું કરવું ના હોય, સેફ પ્રોડક્ટમાં જવું હોય તો બેલેન્સ એડવાન્ટેજ ઓર એસેટ એલોકેટેડ ફંડ્સ વર્ક આઉટ ફિનોમિનલી વેલ. અગ્રી. સર, હમણાં હવે આપણા માર્કેટ્સ આર રિએક્ટિંગ ટુ યુએસ માર્કેટ્સ. ઇનફેક્ટ ગ્લોબલી છેલ્લા 1 વર્ષમાં આપણે જોયું છે કે ગ્લોબલ માર્કેટ્સ આમ ટેન્ડમમાં જ મૂવ થઈ રહ્યા છે બધા. અને વન ઓફ ધ બિગેસ્ટ ફિયર્સ ધેટ વોઝ ધેર અગેન ઇન ઓગસ્ટ એઝ વેલ વોઝ ધ ટેપર ટેન્ટ્રમ વિચ વોઝ ધેર. એના પછી ફેડે કીધું કે વી ડોન્ટ ઇન્ટેન્ડ ટુ ઇન્ક્રીઝ ધ interest rates. So do you think this is a good sign and this is a good relief rally because of this? સી જ્યારે લોકો કહે છે કે આપણી માર્કેટ યુએસ માર્કેટ દ્વારા ડ્રિવન છે, તો હું એને બિલીવ નથી કરતો. આજે ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ બન્યા તો માર્કેટ યુએસમાં પડેલું, સાથે આપણે બી પડેલું. પણ એના માટે માર્કેટનો કોઈ પેલું નથી. એના માટે આપણી ઇન્ડિયન્સની મેન્ટાલિટી છે જે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના ગાતો ફરે છે. જ્યારે જોન એફ કેનેડીની હત્યા કરવામાં આવેલી ત્યારે ભારતે શોક માટે 1 દિવસની છુટ્ટી ડિક્લેર કરેલી, અમેરિકાએ નહોતી કરી. આપણે જોન એફ કેનેડીના અકાલ મૃત્યુથી એટલા બધા દુઃખી થઈ ગયા કે આપણે ભારતમાં 1 દિવસની છુટ્ટી આપી દીધી, અમેરિકનોએ નહોતી આપી. એટલે આપણી ફિતરત છે બેગાની શાદીમાં અબ્દુલ્લા દીવાના. આપણે પોતાની વસ્તુની કદર કરવા કરતા ગામની વાહવાહી વધારે જોઈએ છે. હવે ટેપર ટેન્ટ્રમમાં બી છે ને વાઘ આવ્યો છે એવી સ્ટોરી છે. ફેડે સૌથી પહેલા 2013 ની શરૂઆતમાં કીધેલું કે અમે લોકો 2013 ના અંતમાં ટેપર ટેન્ટ્રમ કરીશું, અમે લિક્વિડિટી ઘટાડીશું. ફેડની અનાઉન્સમેન્ટ ઉપર અમેરિકન માર્કેટોએ કોલ લીધો કે ભાઈ આ ફેડ ગાઈડ કરી રહ્યું છે, અને આપણી માર્કેટે કોલ લીધો કે આ તો થઈ ગયું અને પડી ગયું નીચે. લોકોએ પેનિકમાં વેચી કાઢ્યું. એના પછી જ્યારે એકચ્યુઅલ ફેડ ટેપરિંગ ચાલુ થયું એન્ડ 2013 માં અને બિગિનિંગ 2014 માં, તો માર્કેટમાં કોઈ ઇમ્પેક્ટ જ નહીં આવે. હવે જીત તું વિચાર, એ વખતે ત્યાં આપણી પાસે $300-350 બિલિયન હતા, આજે $650 બિલિયન પડેલા છે. કયા લેવલ ઉપર આપણા લોકોને ખબર પડશે કે હવે આપણે ભૂખડી વારસ નથી નેશન જે ડોલર માટે સકોરું લઈને ફરે. આપણે વિશ્વના 4થા લાર્જેસ્ટ ફોરેન એક્સચેન્જ રિઝર્વ હોલ્ડર થઈ ગયા છીએ. નંબર 2, જે માણસે ટેપર ટેન્ટ્રમના નામે 2013 માં વેચી કાઢેલું, એ હવે પાછી મિસ્ટેક કરશે? કારણ કે એને ખબર છે કે જે વેચે એ બધા બેવકૂફ બન્યા. અને જે લોકોએ 2013 માં હિંમત કરીને લીધું એ લોકો હવે છાતી ખોલીને લેશે? આન્સર ઇઝ યસ, બીકોઝ ત્યાં પૈસા બનાવેલા. એટલે 2020, 21 કે 22 માં ટેપર ટેન્ટ્રમની એટલી ઇફેક્ટ નહીં આવે જેટલી 2013 માં આવશે. ત્રીજી વસ્તુ, 2013 માં ચાઇના અને ઇન્ડિયા કોમ્પિટ કરતા હતા પૈસા લેવા માટે, અને ચાઇના આપણા કરતા આગળ હતું. હવે ચાઇનાએ છેલ્લા 6 મહિનામાં એમની ટેકનોલોજી કંપનીનો ભૂક્કો બોલાવી દીધો. એમને કોઈ ઓલ્ટરનેટ પાવર સેન્ટર જોઈતું નથી. અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટરને સામે બિરલા હોય, ટાટા હોય, અંબાની હોય, કઈ ફરક નથી પડતો. એમને એમનો ધંધો ચાલવા દે છે. પણ ત્યાં ઝી જિનપિંગને કોઈ જેકમાં આવી જાય તો ન પરવડે. એને એક જ માણસની સર્વોપરિતા જોઈએ છે, એટલે એ બધાને કાપી કાઢ્યા. એમાં ગ્લોબલ ઇન્વેસ્ટરના $300 બિલિયન નુકસાન થયું. હવે એ લોકોને ડર લાગે છે કે જે બી કંપની મોટી થશે એને ચાઇના તોડી પાડશે, તો આપણે શું કામ ચાઇનામાં રોકાણ કરીએ?
અમેરિકા અને ચાઇના એકબીજા સાથે કોલાઇઝન કોર્સ ઉપર છે. અમેરિકન પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ બી કહી રહ્યા છે કે ભાઈ ચાઇનામાં રોકાણ નહીં કરો. હવે એ લોકો બહાર રોકાણ કરવાનું ચાલુ કરશે તો ઓબ્વિયસલી ઇન્ડિયામાં થોડું તો રોકાણ કરશે જ. સો હાયર એફએક્સ રિઝર્વ 2013 નો એક્સપિરિયન્સ અને ચાઇનાનો પ્રોબ્લેમ્સ આ બધાને કારણે 2021-22માં ટેપર ટેન્ટ્રમ 2013 કરતા ઓછું જ હિટ કરશે. અને બીજું પછી તમે કોન્ટેક્સમાં જો કે કાગનું બેસવું ને ડાળનું પડવું, તો કાગડાને કોઈ ક્રેડિટ ના આપે કે એના બેસવાથી ડાળ પડી. જો આપણું નિફ્ટી 20,000 હશે તો ટેપર ટેન્ટ્રમમાં થોડું નીચે આવશે જ, કારણ કે એને નીચે આવવા માટે કોઈ બહાનું જોઈતું હતું. પછી ટેપર ટેન્ટ્રમ મળતે તો ટેપર ટેન્ટ્રમ, ને અફઘાનિસ્તાન મળતે તો અફઘાનિસ્તાન. હવે જો એ ટાઈમે નિફ્ટી આપણી 15,000 16,000 હશે તો ટેપર ટેન્ટ્રમમાં એક દિવસ બી માર્કેટ નહીં પડે. સો કાગનું બેસવું ને ડાળનું પડવું એને ભેગું નહીં કરતા. This is actually very true, sir, કે અત્યારે બજાર કદાચ શોધી રહ્યો છે રીઝન, બટ હા, a lot of times we do believe છેલ્લા 10 વર્ષ જ જોઈએ તો આપણા માર્કેટ છે એવા કોઈ રિટર્ન નથી આપ્યા જેની તમે યુએસ માર્કેટે સાચે સારા રિટર્ન આપ્યા છે. So there is no correlation per se, but of course આ તો સેન્ટિમેન્ટ છે. હવે સર ઘણા બધા ક્લાયન્ટો અમને મળતા હોય છે ને તો પૂછતા હોય છે કે ભાઈ હમણાં કયા શેર લેવા જેવા છે, કે કયા શેર બાય કરાય, કે શું બાય કરાય. મારો આ નાઉ ધેટ વી હેવ યુ હિયર, તો મારો આ મીડિયમ થી એક ચીજ શીખવાનો ટ્રાય છે કે સર તમે કોઈ શેર બાય કરતા વખતે તમારો પ્રોસેસ શું છે, શું બાય કરાય એવું મારે નથી જાણવું, કેવી રીતે નક્કી કરાય કે આ બાય કરવું જોઈએ, એનો તમારો પ્રોસેસ શું છે, કે હાઉ ડુ યુ આઈડેન્ટિફાય કે ભાઈ આ સારા શેર છે ને આ લેન્ડમાઇન છે, આમાં ભમાકો થઈ શકે. સો અમે એક બીએમવી પ્રોસેસ ફોલો કરીએ છીએ. સારો બિઝનેસ ખરીદવાનો, સારા મેનેજમેન્ટ દ્વારા ચાલતું હોય એવો બિઝનેસ લેવાનો, અને બની શકે એટલા સારા વેલ્યુએશન પર લેવાનો. હવે બિઝનેસ સારો એટલે શું, કે જે બિઝનેસ પોતાનું રિટર્ન ઓન ઇક્વિટી, કોસ્ટ ઓફ કેપિટલ કા વધારે હોય એમાં જ રોકાણ કરે. આજે તું 8% બોરો કરી અને 12% કમાય તો એ કંપની હંમેશા ચાલશે. પણ જો 12% બોરો કરીને 8% કમાય તો એ કંપની આજે નહીં તો કાલે બેસી જ જવાની છે. એટલે તમે એક પ્રોફિટેબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂ થી જુઓ, બીજું સસ્ટેનેબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂ થી જુઓ. આજે હું ટેક્સની ચોરી કરું, પ્રતિબંધિત કામકાજ કરું, પોલ્યુશનને હવામાં નાખીને કામ કરું તો એ સસ્ટેનેબલ નથી. આજે નહીં તો કાલે કાનૂનના હાથ તમને પહોંચશે ને તમારો ધંધો આખો ચોપટ થઈ જશે. એટલે બિઝનેસ પ્રોફિટેબલ સાથે સાથે સસ્ટેનેબલ બી હોવો જોઈએ. ત્રીજું સ્કેલેબલ હોવો જોઈએ. આજે હું 100 રૂપિયામાં 12 રૂપિયા કમાઉં ને જેમાં મને 10,000 મળે તો હું 5 રૂપિયા જ કમાઈ શકું તો મતલબ નથી. એટલે સાઇઝ, સ્કેલેબલ, સસ્ટેનેબલ અને પ્રોફિટેબિલિટી એ અલગ અલગ પેરામીટર ઉપર અમે બિઝનેસને જોઈએ. હવે દરેક બિઝનેસની સાયકલ હોય. સ્ટીલ કંપની ભાવ નીચો હોય ત્યારે લોસ કરે, ભાવ ઉપર હોય તો પૈસા બનાવે. હવે લોસ કરે એ બી પરમેનન્ટ નથી, પ્રોફિટ કરે એ બી પરમેનન્ટ નથી. એટલે એમાં પાછી તમે સાયકલની એવરેજ કાઢો. બીજું મેનેજમેન્ટ છે. હવે જે મેનેજમેન્ટ હંમેશા પેજ 3 માં આવતું હોય એની સાથે આપણે શું લેવા દેવા. આપણે તો એવું મેનેજમેન્ટ જોઈએ જે આપણા માટે કામ કરે. હવે ઘણા મેનેજમેન્ટ ચતુર હોય, સ્માર્ટ હોય, કામ બી કરતા હોય, પણ સાલાની દાનત જ ખોરી હોય તો આપણે એની સાથે શું કામ પૈસા લગાડીએ. આપણે તો એવા માણસને પૈસા આપવાના છે જે ગવર્નન્સના પાથ પર ચાલે ને માઇનોરિટી શેર હોલ્ડરને પ્રોટેક્ટ કરે. અને ફાઇનલી વેલ્યુએશન છે. ક્યારેક માર્કેટ મહેરબાન હોય માર્ચ 2020 જેવા સમયમાં તો બધા વેલ્યુએશન તમારી ફેવરમાં છે. 100 રૂપિયાની ચીજ 50 રૂપિયામાં મળે છે. હવે આજની જેવી માર્કેટ હોય તો 100 રૂપિયાની ચીજ માટે તમારે 100 રૂપિયા કે 105 રૂપિયા આપવા પડે છે. ના એ ટાઈમે તમે એવી કંપનીમાં રોકાણ કરો જેનો ગ્રોથ માર્કેટની એક્સપેક્ટેશન કરતા વધારે સારો હોઈ શકે, જેમાં અર્નિંગ્સ માર્કેટની એક્સપેક્ટેશન કરતા લાંબા સમય માટે આવવાની હોય. એટલે આ બધા કોમ્બિનેશન તમે ભેગા કરી અને વી ટ્રાય ટુ ઇન્વેસ્ટ ઇન ગુડ બિઝનેસીસ રન બાય ગુડ મેનેજર્સ અવેલેબલ એટ ગુડ પ્રાઇસીસ. So now we are talking about available at good prices. There is one very controversial IPO which had just gone
which is Zomato. એટલે એની વાત ના કરીએ તો બી ખોટું છે, બટ is it a new ecosystem which is coming in જ્યાં હવે ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ બી એવું બિલીવ કરે છે કે ભાઈ આપણે પ્રાઇવેટ ઇક્વિટી જેવી રીતે ઇન્વેસ્ટ કરી શકીએ છે કે So, is it તમે બી એ સ્કૂલમાં છો કે ભાઈ પ્રોફિટ ના હોય તો વાત જ નહીં કરવાની? સો કરંટ સપોઝ એક સ્ટીલ કંપની હોય અને 50,000 કરોડ રૂપિયામાં એક સ્ટીલ પ્લાન્ટ નાખ્યો અને પહેલા જ વર્ષે રાઇટ ઓફ કરી કાઢ્યો, એટલે એની બેલેન્સ શીટમાં 50,000 કરોડનો લોસ આવ્યો, ઇક્વિટી ઝીરો થઈ ગઈ અને ડેટ જ છે આખી બેલેન્સ શીટ ઉપર. નાવ તમે એ કંપનીમાં રોકાણ કરશો? આન્સર ઇઝ યસ, બીકોઝ તમને ખબર છે કે આ 50,000 કરોડ તમે એક વર્ષમાં રાઇટ ઓફ કરો એનો કોઈ મતલબ નથી. સ્ટીલ પ્લાન્ટ તો 20-25 વર્ષ સુધી તમને પ્રોફિટ કરીને આપશે. આપણે મેન્ટલી એને રાઇટ ઓફ કરવાની જગ્યાએ ડેપ્રિશિએટ કરીશું. સો ફિઝિકલ અસેટને કેવી રીતે વેલ્યુ કરવી, કેવી રીતે ડેપ્રિશિએટ કરવું એ આપણને આવડે છે, પણ ડિજિટલ અસેટને કેવી રીતે ડેપ્રિશિએટ કરવું એ આપણને ખબર નથી. આજે ઝોમેટો એક પ્લેટફોર્મ બનાવ્યું, 700 કે 800 કંપની હતી જે આ ફૂડ ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસમાં હતી, એમાં ખાલી 2 બાકી રહી છે, એક ઝોમેટો અને બીજી સ્વિગી. બાકીની 698 કંપની બંધ થઈ ગઈ છે. એટલે આના પ્લેટફોર્મમાં કંઈક તો દમ છે. એની પાસે કસ્ટમર છે, લાખો કસ્ટમર છે, એની પાસે ડિલિવરીનું મિકેનિઝમ છે, હજારો ડિલિવરી બોય છે, અને એની પાસે રેસ્ટોરન્ટ્સ છે. હવે આ બધું ઊભું કરવા માટે એને જેટલા પૈસા ખર્ચો કર્યા એ બધા રાઇટ ઓફ કરી કાઢ્યા, એટલે લોસ છે. પણ હવે ધીરે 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 તને સ્વિગીની અને ઝોમેટોની આદત પડી ગઈ છે. આપણે ઓર્ડર કરીએ જ છે એનાથી. એક વખત એ આદત બની જાય તો એ થોડો ભાવ વધારશે તો પણ આપણે એનો આપીશું ચાર્જ. હવે તમે નોકરી માટે પહેલા હતું કે આપણે બધાને બાયોડેટા મોકલતા હતા. હવે ઘણી વખત નોકરી.com કે monster.com આપણે નાખી દઈએ. નોકરી.com એક બાયોડેટાના 9 રૂપિયા કે 10 રૂપિયા લે છે, પણ એનું માર્જિન 65% છે, 65%. અને એની નીચે મોન્સ્ટર છે કે 90 પૈસા લે છે બાયોડેટાના, અને એનું માર્જિન હાર્ડલી છે કંઈ. એટલે આમાં છે ને જે વિનર છે એ ટેક્સ ઓલ. અને ઝોમેટો અને સ્વિગી સિવાય આજે હવે એ કોમ્પિટિશનમાં કોઈ ઊભું નથી. તને ને મને ઝોમેટો અને સ્વિગીની આદત પડી ગઈ છે. એ એપ તારા ને મારા ફોન ઉપર છે. આપણે રેસ્ટોરન્ટમાં ઓર્ડર કરીએ છીએ, વર્ક ફ્રોમ હોમમાં બી કરીએ છીએ અને નોન વર્ક ફ્રોમ હોમમાં બી કરીએ છીએ. એટલે એ ક્યારે પ્રોફિટેબિલિટી તરફ આવી જશે એનો એક પાથ બનાવી અને દરેક ક્વાર્ટરના નંબર આપણે નાખીએ તો એ વ્યાજબી રહેશે. જે નોકરી.com થયું એ જ ઝોમેટોમાં થશે કે નહીં થાય એ જ કોલ છે આ માર્કેટ વેલ્યુએશનનો. સો આપણે ડિજિટલ અસેટને વેલ્યુ કરવાની આવડત ડેવલપ કરવી પડશે. આજે આપણી પાસે બધી આવડત છે ના નથી, પણ હું બહાર ઉભો રહીને સ્વિમિંગ કેવી રીતે શીખીશ? અલ્ટિમેટલી તો સ્વિમિંગ પુલમાં કૂદકો મારવો પડશે. મારે જેટલા વિડીયો જોવા હતા જોઈ લીધા, પેલા કોચે બી જેટલું મને શીખડાવવું હતું હવામાં શીખડાવ્યું. ફાઇનલી તો પાણીમાં પડીને હાથ પગ મારવા જ પડશે તો જ સ્વિમિંગ આવડશે. સો ડિજિટલ કંપનીમાં બી રોકાણ કરવા માટે અમારે એ આવડત ડેવલપ કરવાની છે અને અમે થોડું થોડું રોકાણ કરીને શીખી રહ્યા છીએ. Correct. Sir, a lot of investors have come in the past 1.5 years, first time investors I'm talking about, the pandemic investors. And a majority of them have made money if they are investing in cash market for sure. And they feel that they don't need fund managers. What is your advice to them? So, જી જો તમે પોતે રિસર્ચ કરો, તમે પોતે ડિસિપ્લિન ઇન્વેસ્ટમેન્ટ કરો તો ફંડ મેનેજરની જરૂર નથી. આજે એવા કેટલા બધા લોકો છે, રાકેશ ઝુંઝુનવાલા, નિમેશભાઈ, વલ્લભભાઈ, આકાશ બંસાલી, રાધાકિશન દમાની, એમને કોઈ ફંડ મેનેજરની જરૂર નથી કારણ કે એ પોતે જ એટલા નોલેજેબલ છે. તમારી પાસે જો નોલેજ હોય તો તમે પોતે કરો, કોઈ વાંધો નથી, અમારી કોઈ જરૂર નથી. પણ તમારી પાસે એ નોલેજ ન હોય, તમારી પાસે એ સમય ન હોય અને તમે ખાલી કોઈની ટીપ સાંભળીને રોકાણ કરવાના છો તો એ જોખમ નહીં લો.
છેલ્લા 1.5 વર્ષમાં પૈસા ખોવવું બહુ મુશ્કેલ હતું, જે લીધું બધું ચાલ્યું છે. તો એ આવનારા 1.5 વર્ષમાં રહેશે એવી કોઈ ગેરંટી નથી. આજે જીત, હું એક HNI સાથે વાત કરી રહ્યો હતો, એટલે મેં આમ જ એમને કીધું કે सर हमारा जो स्मॉल कैप फंड है ना, उसने 22% रिटर्न दिया है कंपाउंडेड 10 साल का. क्योंकि नीलेश भाई मेरे पोर्टफोलियो ने कभी इतना रिटर्न नहीं दिया. मैंने कहा नहीं सर, हमारा तो 100% स्मॉल कैप इक्विटी था, हाई रिस्क हाई रिटर्न था. आपका तो गोल्ड, डेट, रियल एस्टेट सब कुछ होता है, तो ऑब्वियसली इट्स नॉट लाइक टू लाइक कंपैरिजन. लेकिन नहीं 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 नीलेश भाई, मैं तो अपने इक्विटी पोर्टफोलियो की बात कर रहा हूँ. सर मतलब आपके इक्विटी पोर्टफोलियो में आप हमेशा स्मॉल कैप तो नहीं डालेंगे, आपके पास लार्ज कैप भी होगा, मिड कैप भी होगा. मेरा लार्ज कैप फंड ने 16% ही रिटर्न दिया है. तो जो आप इसके साथ कंपेयर मत करिए, बिकॉज ये एक प्रोडक्ट है. एवरेज प्रोडक्ट में 16 से 22%, 6% का अंतर होता है. तो कि नहीं नीलेश भाई, मैं तो अपने टोटल इक्विटी पोर्टफोलियो का अगर रिटर्न देखूं तो वो डबल डिजिट से कम है. तो सर ये तो मतलब थोड़ा फिर सोचने की बात है कि आपका ऐसा क्यों हुआ. तो आप एक काम करिए, आपका मेरे को पूरा पोर्टफोलियो भेजिए, मैं देख लेता हूँ. सो એમને મને પોર્ટફોલિયો મોકલાવ્યો. પોર્ટફોલિયો બધો બ્લુ ચિપ સ્ટોક્સ નો, બધા સારા સારા નામ. सर ये पोर्टफोलियो में आपका रिटर्न कैलकुलेशन में गड़बड़ है, इतना रिटर्न तो कम नहीं हो सकता है, आपने सब अच्छे अच्छे स्टॉक चुने हैं. क्योंकि नहीं नीलेश भाई, ये देखो हमारा XIR और कैलकुलेशन है. મને બી આશ્ચર્ય થાય કે આ પોર્ટફોલિયોમાં લોસ ઓછું રિટર્ન કેવી રીતે બનાવી શકે. પછી ખબર પડી કે સાહેબ હંમેશા સ્વિંગ થતા હતા. 2013 ટેપર ટેન્ડરમાં વેચીને બેસી ગયા, પછી 2015 લીધું, 2016 ડિમોનેટાઇઝેશનમાં વેચી કાઢ્યું, પછી 2018 લીધું, પછી 2020 પાછું વેચ્યું. એટલે એમણે હંમેશા માર્કેટને ઉલટું ટાઈમ કરવાની કોશિશ કરી. લીધા સારા ક્વોલિટી સ્ટોક, પણ ત્યારે લીધા જ્યારે પાસ્ટ રિટર્ન પોઝિટિવ થયું, અને જ્યારે નેગેટિવ થયું ત્યારે વેચી કાઢ્યું. નેટ એમનો ઇક્વિટી પોર્ટફોલિયોનું રિટર્ન 4-5% આસપાસ છે. હવે એના કરતા ફંડમાં મૂકીને સુઈ ગયા હોત તો આજે એના કરતા 10 ગણું વધારે રિટર્ન થતે. એટલે લોકો જો પોતે રિસર્ચ કરે તો એમને કોઈ ફંડ મેનેજરની જરૂર નથી. પણ જો તમારી પાસે પોતે રિસર્ચ કરવાની શક્તિ ન હોય, તમે આવી રીતે ઇમોશનલી ઇન્વેસ્ટમેન્ટ કરતા હો, તો ડેફિનેટલી તમે પછી મ્યુચ્યુઅલ ફંડ થ્રુ રોકાણ કરો, એ વ્યાજબી રહેશે. So it is very important to identify luck versus skill. The returns તમારા લકના કારણે આયા છે કે તમારા સ્કિલના કારણે આયા છે? True. એબ્સોલ્યુટલી, જે નસીબમાં છે એ તો તમને મળવાનું જ છે. પણ જો તમારું નસીબ એટલું સારું હોતે તો પછી તમારે સ્ટોક માર્કેટમાં ટ્રેડિંગ કરવાની કે ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, એમને જ મળી જશે. સર હવે બીજો એક પ્રશ્ન એવો છે કે બહુ બધા જેવી રીતે આપણે BSE 500 જોઈએ છે, એવી રીતે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીમાં બી હવે 500+ ઇક્વિટી સ્કીમ્સ થઈ ગઈ છે. સો હાઉ ડુ યુ આઈડેન્ટિફાય કે ભાઈ આ સ્કીમ સારી કહેવાય ને આમાં મારા પૈસા જવા જોઈએ, અને આ સ્કીમ સારી ન કહેવાય, આનામાં આપણે નથી પડવું? હાઉ ડુ યુ આઈડેન્ટિફાય? સો બરોડામાં લગભગ 5000 થી વધારે રેસ્ટોરન્ટ હશે, અને છતાં તમને ખબર છે કે આ રેસ્ટોરન્ટમાં જઈને આપણે ખાવું જોઈએ. એક થાળીની ફેમસ રેસ્ટોરન્ટ છે જ્યાં પપ્પા મને ઘણી વખત લઈ જાય, તો અમે લગભગ લાઈનમાં ઊભા રહીએ છીએ. હવે આખા બરોડામાં નહીં તો 100 થાળીની રેસ્ટોરન્ટ હશે, પણ એ રેસ્ટોરન્ટ માટે લોકો લાઈન લગાડીને ઊભા રહે છે. સો એક છે કે કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં તમે રોકાણ કરો ત્યારે એની ઇન્વેસ્ટમેન્ટ પ્રોસેસને જુઓ કે આ લોકો જે બોલે છે તે કરે છે કે નહીં, એમની શું પ્રોસેસ છે. દરેકની જિંદગીમાં તડકો છાંયડો આવે જ. દરેક ફંડ મેનેજર ક્યારેક ટોપ ક્વોર્ટાઇલમાં હશે, ક્યારેક બોટમ ક્વોર્ટાઇલમાં હશે, ક્યારેક વચ્ચેના ક્વોર્ટાઇલમાં હશે. એ હંમેશા કન્સિસ્ટન્ટલી સેન્ચુરી નહીં મારે, ક્યારેક ઝીરોમાં બી આઉટ થશે. પણ આમાં ફોર્મ હંમેશા છે ને ટેમ્પરરી હોય, ક્લાસ પરમેનન્ટ હોય. તેંડુલકર જો 3 વખત ઝીરોમાં આઉટ થાય તો ચોથી વખત ટ્રિપલ સેન્ચુરી મારીને જ આવશે, ને 3 ઇનિંગને કવર કરી લેશે. અને કોઈ અડધો કચરો બેટ્સમેન એક વખત સેન્ચુરી બી મારી દે, બાકીની 10 ઇનિંગમાં ઝીરોમાં જ આઉટ થશે. એટલે ફંડ મેનેજરની ઇન્વેસ્ટમેન્ટ પ્રોસેસ શું છે એ જુઓ.
સેકન્ડ, એ ઇન્વેસ્ટમેન્ટ પ્રોસેસને એના પોર્ટફોલિયો સાથે મલ્ટીપ્લાય કરો કે ભાઈ આ જેવું બોલે છે એવું લે છે કે નહીં. આજે મારા પોર્ટફોલિયોમાં બધા કચરા સ્ટોક હોય જેના ધંધા ધાપા વિશે કોઈને ખબર નહીં હોય અને મારું પરફોર્મન્સ સારું લાગે, તે પરફોર્મન્સ આજે નહીં તો કાલે પડી જવાનું છે. એટલે ઇન્વેસ્ટમેન્ટ પ્રોસેસ ને પોર્ટફોલિયો એ બેને તમે ભેગા કરો તો તમને ખબર પડી જશે કે આ સારી સ્કીમ છે કે ખરાબ સ્કીમ છે. Okay. So, how important is it to have an international exposure at in today's time? There, lot of to be honest, geographical boundaries rahi nathi. All companies, Amazons, and all are also operating at such big scales. How important do you think is to have international exposure? So, જીતભાઈ, આપણે ગુજરાતીઓ તો છે ને હંમેશા ઇન્ટરનેશનલ જ રહ્યા છીએ. જ્યારે મતલબ કમ્યુનિકેશનની ફેસિલિટી નહોતી એ વખતે આપણે આફ્રિકા સાથે ટ્રેડિંગ કરતા હતા અને આખું આફ્રિકા ચલાવતા હતા. આપણામાં કહેવત બી છે કે જાવા જે જાય તે પાછો ના આવે, અને પાછો જો આવે તો એને પછી જિંદગી આખી કંઈ કામ કરવાની જરૂર નહીં પડે. એટલે એ આપણા નેચરમાં છે ઓલરેડી. અને આપણી સોસાયટીમાં જે લોકો બહાર ગયા એમણે વધારે પૈસા બનાવ્યા છે. સો એ જ વસ્તુ આપણે આપણા પોર્ટફોલિયોમાં બી લાવવાની છે કે આજે જી તને તારા છોકરાને લગશે અમેરિકા ભણવા મોકલવો છે. હવે તું એને જઈને એમ તો નહીં કે બેટા જો 75 રૂપિયા ટુ ડોલર હશે તો હું મોકલીશ અને 200 રૂપિયા ટુ ડોલર હોય તો હું નહીં મોકલું. તો છોકરો મોટો થઈને બાપાને ગાળો આપશે કે તમે શું કર્યું. હવે મારે મારા છોકરાને જો બહાર મોકલવા હોય તો એના માટે ડોલર ખર્ચો કરવો પડશે, તો એના માટે ડોલર અસેટ બનાવવી જરૂરી છે. તો ઇન્ટરનેશનલ રોકાણ કામમાં આવશે. બીજી વસ્તુ છે કે આજે આપણું 100% પૈસા ભારતમાં છે. હવે કાલે ઉઠી ન કરે નારાયણને કંઈક ઊંધું ચક્કું થયું, ભારત અને ચાઇના વોર પર લડ્યા, ભારત અને પાકિસ્તાન ઝઘડે કરે, આપણે ત્યાં કોઈ નેચરલ કેલેમિટી આવી ગઈ, તો એ ટાઈમે તમારો જે બહારનો પોર્ટફોલિયો છે એ તમને ડાયવર્સિફિકેશન આપશે, એ તમને પ્રોટેક્શન આપશે. ત્રીજી વસ્તુ છે કે આજે જીત હું ને તું બંને નેટફ્લિક્સ જોઈએ છે, અમેઝોન પર ખરીદી કરીએ છીએ, વિઝાનું કાર્ડ વાપરીએ છીએ. આપણા ખર્ચા પર, આપણા પૈસા પર આ બધી કંપની મોટી થાય છે. તો હું એના કન્ઝ્યુમરમાંથી રોકાણકાર કેમ ન બન? આજે નેટફ્લિક્સ, વોટ્સએપ, ફેસબુક, ગૂગલ એ બધા આપણે વાપરીએ છીએ ને આપણા પૈસાથી એ લોકો પૈસાદાર બને છે, તો આપણે બી એમાં ઓનરશિપ કેમ નહીં રાખીએ? એના માટે ગ્લોબલ ફંડ જરૂરી છે. સો ડાયવર્સિફિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ, ડોલર અસેટ ઊભી કરવા પોઈન્ટ ઓફ વ્યૂ અને નવા બિઝનેસીસમાં રોકાણ કરવા પોઈન્ટ ઓફ વ્યૂથી તમારે ગ્લોબલ ફંડ, ઇન્ટરનેશનલ અસેટ્સમાં રોકાણ કરવું જરૂરી છે. તમારા પોર્ટફોલિયોના 15 થી 20% તમે એમાં રોકાણ કરી શકો. સર એની અંદર એક વસ્તુ જીતામાં પછી મહત્વની, 2007માં છે ને એક ગોરુ ફંડ અહીંયા ઇન્ડિયામાં લોન્ચ થઈ રહ્યું હતું. તેને મુંબઈ, દિલ્હી, કલકત્તા, મદ્રાસ બધી જગ્યાએ પોસ્ટર મારેલા. You know which was the best performing emerging market last year? Iceland, up so and so percentage. 2008માં આઇસલેન્ડમાં આઈસ બી નહોતો રહ્યો ને લેન્ડ બી નહોતો રહ્યો, લોકોના છક્કા છૂટી ગયેલા. એટલે જ્યારે તમે ઇન્ટરનેશનલ માર્કેટમાં રોકાણ કરો તો ધ્યાનપૂર્વક કરજો. આવી રીતે આઇસલેન્ડમાં કે રશિયામાં કે ઝિમ્બાબ્વે કે ઝામ્બિયામાં નહીં ચડી જતા. હું તમને સર એ જ પૂછવાનો હતો. That was what I was coming to. कि तो પછી when we say international, should we look at global companies or તમે કહો છો એ પ્રમાણે કે because which is majorly America focused, કે પછી તમે કહો છો એ પ્રમાણે કશે બી હોઈ શકે, that is not a problem? નહીં કરણ, આમાં ડાયવર્સિફાઈડ જવામાં મજા છે કે ગ્લોબલ પોર્ટફોલિયો લેવો વધારે સારો કમ્પેર ટુ સિંગલ કન્ટ્રી પોર્ટફોલિયો. સેક્ટરલ થીમ લેવાની જગ્યાએ ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો લેવો વધારે સારો. રિટર્ન થોડું ઓછું મળશે પણ રિસ્ક ઘણું ઓછું થઈ જશે. આજે યુએસ પોતે જ એક કોન્ટિનેન્ટ બરાબર છે એટલે એને સિંગલ કન્ટ્રીમાં રોકાણ કરી શકાય, કારણ કે ઘણી બધી યુએસ કંપની દુનિયાભરમાં ઓપરેટ કરે છે. એપલ ભલે કહેવાય અમેરિકન કંપની પણ માલ તો આખી દુનિયામાં વેચે છે. ગૂગલ કહેવાય અમેરિકન કંપની પણ આખી દુનિયામાં ઓપરેટ થાય છે. સો એ ટાઈપના ગ્લોબલ ડાયવર્સિફાઈડ ફંડમાં રોકાણ કરવું વધારે સારું રહેશે. હવે સર કમિંગ બેક ટુ ઇન્ડિયા,
છેલ્લા 12 મહિનામાં મિડ એન્ડ સ્મોલ કેપે બહુ જ ના બિલીવ કરી શકાય એવા રિટર્ન્સ આપી દીધા છે. ડુ યુ ફીલ કે આ પતી ગયું કે હજી બહુ જ્યુસ બાકી છે કે વોટ ઇઝ ધ સીન? કે આ તો બેઝિકલી આઈ બિલીવ મિડ એન્ડ સ્મોલ કેપ પેલા શેરડી જેવું છે, ફેરવ ફેરવ કરીશું ક્યારેક જ્યુસ બંધ બી થઈ જશે. 100% જે છેલ્લા 18 મહિનામાં રિટર્ન જોયું એ આવનારા 36 મહિનામાં બી નહીં દેખાય. આજે તમને 2020-21માં સ્મોલ એન્ડ મિડ કેપમાં રિટર્ન સારું લાગે છે કારણ કે 2018-19 2019-20માં રિટર્ન ખરાબ હતું. આ 1 વર્ષનું રિટર્ન નથી, આ 3 વર્ષનું રિટર્ન છે. સ્ટોક માર્કેટ છે ને એ રીતનું છે કે 5 વર્ષનું રિટર્ન ક્યારેક વર્ષમાં આવી જાય અને ક્યારેક 5 વર્ષ પછી આવે. સો સ્મોલ એન્ડ મિડ કેપમાં આજે રોકાણ કરતી વખતે એક ચીજ ગાંઠે બાંધી લેવી કે જેટલું પરફોર્મન્સ છેલ્લા 18 મહિનામાં આવ્યું છે એવું આવનારા 36 મહિનામાં પણ નથી આવવાનું. ઓકે સર, આપણું એક બહુ જ સારું ફંડ કોટક ફ્લેક્સી fund has been going on and has a very good track record and a consistent track record. Now, what is the reason behind coming out with Kotak multi-cap fund? What is the difference for the general audience? Sure. So, જીત કોટક સ્ટાન્ડર્ડ ફ્લેક્સી કેપમાં સાઈઝ આજે 37,000 કરોડ રૂપિયાની ઉપર થઈ ગઈ છે. જ્યારે મેં ચાલુ કરેલું ત્યારે નાનકડી હોડી હતી, પછી સ્પીડ બોટ થઈ, પછી સ્ટીમર થઈ અને હવે જાયન્ટ ઓઇલ ટેન્કર થઈ ગયું છે. હવે મારે એને ચલાવતી વખતે ઓબ્વિયસલી સાઈઝ જોઈને ચલાવવું પડે. હવે એઝ પર લો હું સ્ટાન્ડર્ડ ફ્લેક્સી કેપમાં 100% લાર્જ કેપમાં નાખી શકું અથવા 100% સ્મોલ એન્ડ મિડ કેપમાં નાખી શકું. તો હવે 37,000 કરોડ રૂપિયા શિફ્ટ કરવું પોસિબલ નથી. એટલે અમે આ ફંડને 75% લાર્જ કેપ અને 25% સ્મોલ એન્ડ મિડ કેપમાં ચલાવીએ છીએ. આજે કોટક મલ્ટી કેપ ફંડ અમે લોન્ચ કરી રહ્યા છે, એમાં 25% મિડ કેપ છે, 25% સ્મોલ કેપ છે અને 25% લાર્જ કેપ છે. અને બાકીના અમે લોકો અમારી મોડેલ પ્રમાણે લાર્જ મિડ કે સ્મોલમાં રોકાણ કરીશું. સો બેસ્ટ કેસ સિનારીઓ જ્યારે અમને લાર્જ કેપ બહુ સારા લાગે તો 50% લાર્જ કેપ રહેશે અને 50% સ્મોલ કેપ મિડ કેપ રહેશે. અને જ્યારે સ્મોલ એન્ડ મિડ કેપ બહુ સારા લાગે તો 75% સ્મોલ એન્ડ મિડ કેપ રહેશે અને 25% લાર્જ કેપ રહેશે. રફલી આ અલોકેશન રેન્જ રહેશે. એટલે સ્ટાન્ડર્ડ ફ્લેક્સી કેપ લાર્જ કેપ બાયસ્ડ ફંડ રહેશે અને મલ્ટી કેપ એક ઇક્વલ અલોકેશન ફંડ રહેશે બિટવીન લાર્જ મિડ એન્ડ સ્મોલ. એમાં કોટક ફ્લેક્સી જેવી કન્સિસ્ટન્સી મળી શકશે? એટલે રાહુલ દ્રવિડ જ્યારે રમવા જાય ત્યારે તો દર વખતે સેન્ચુરી મારવાનું જ વિચારીને જતો હોય. એવું તો ક્યારેય નહીં વિચારે કે લાસ્ટ ઇનિંગમાં સેન્ચુરી મારી છે એટલે આ ઇનિંગમાં આપણે ભલે 0 પર આઉટ થઈ જઈએ. સો એક ફંડ મેનેજરની હંમેશા એ જ કોશિશ હોય કે એના રોકાણકારો માટે પૈસા બનાવે, માર્કેટને આઉટ પરફોર્મ કરે. હવે કરણભાઈ, ઘણી વખત શું થાય છે કે તમે સારી કંપનીમાં રોકાણ કરો અને પછી જ્યારે તેજીની માર્કેટ હોય ત્યારે ઘોડાને ગધેડા બધા દોડે. એ ટાઈમે ફંડ મેનેજરે ગધેડાને આગળ જવા દેવા જોઈએ રાધર દેન પોતાનો ઘોડો બદલીને ગધેડા પર ચડે. ભલે અંડર પરફોર્મન્સ આવે, ઇવેન્ચ્યુઅલી ફંડામેન્ટલ્સ વિલ પ્રિવેલ. અમારે 2017માં આવું થયેલું. એક સોફ્ટવેર કંપની હતી જે 2017 બિગિનિંગમાં લગભગ ઇન્ડેક્સમાં 1% વેઇટ ઉપર આવી અને એન્ડ સુધીમાં 4% વેઇટ થઈ ગયું. અમને એ સ્ટોક મોંઘો લાગતો હતો. દરેક વખતે ફંડ મેનેજરને એનાલિસ્ટને હું પૂછ્યું તો એમને કીધું નહીં સર, આમાં આપણને જામતું નથી. અમે 2017માં અંડર પરફોર્મન્સ લીધું બીકોઝ આ સ્ટોકમાં અમારું લોકેશન 0 હતું ને આ સ્ટોક ધડાધડ ભાગતો હતો. હવે એ ટાઈમે અંડર પરફોર્મન્સ લીધું તો આજે 2018-19માં પરફોર્મન્સ આવી ગયું કારણ કે એ સ્ટોક પાછો જમીન ઉપર આવી ગયો. સો એક ફંડ મેનેજરને તમારે સમય આપવો પડશે કે એ સાયકલ ઉપર રમી અને રોકાણ કરીને રિટર્ન બનાવી શકે. કરેક્ટ. હવે સર એવું કહેવાય છે કે by the end of every bull rally the one who started with money will end up having experience and the one who started with experience will end up having money. અને of course તમારી પાસે તો ભયંકર એક્સપિરિયન્સ છે.
તો તમે અમારા જે નવા ઇન્વેસ્ટર્સ છે ને છેલ્લા 1 વર્ષમાં વી હેડ અ લોટ ઓફ યંગ ઇન્વેસ્ટર્સ, એના તમારા 3 લર્નિંગ્સ ઓફ ધ માર્કેટ શું છે જે તમે શેર કરવા માંગશો? સો 3 જ વસ્તુ છે કરણભાઈ. આપણામાં કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય. સો રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ વિલ ગો અ લોંગ વે ઇન મેકિંગ મની. સેકન્ડ છે આપણામાં કે ઉતાવળે આંબા ન પાકે. સેમ મેં રોકાણ કર્યું હોય તો લાંબા ગાળાનું જ કરવું પડે. જો આંબા જલ્દી જોશે તો કાચા ને ખાટા મળશે. અને ત્રીજું છે કે ડોન્ટ પુટ ઓલ એગ્સ ઇન વન બાસ્કેટ. ડાયવર્સિફિકેશન ઇઝ કી. આ 3 ચીજને તમે ફોલો કરી લો તો બુલ માર્કેટ હોય કે બેર માર્કેટ હોય, દરેકમાં તમે પૈસા બનાવશો. એક એસઆઈપી ચાલુ રાખો, સ્ટોકમાં કરવી હોય સ્ટોકમાં કરો, મ્યુચ્યુઅલ ફંડમાં કરવી હોય મ્યુચ્યુઅલ ફંડમાં કરો. અસેટ એલોકેશનને ફોલો કરો. તેજી જોઈને લાલચી નહીં બનો, મંદી જોઈને ડરી નહીં જાઓ. કોન્ટ્રા પ્લે કરો, સસ્તી માર્કેટમાં ખરીદો, મોંઘી માર્કેટમાં વેચો અને લાંબા ગાળા માટે નિવેશ કરો. આજે કરણજી, હું એટલા બધા લોકોને મળું છું જેમણે એમની લાઈફમાં એચડીએફસી બેંક, આઈસીઆઈસીઆઈ બેંક, ટીસીએસ, ઇન્ફોસિસ, સન ફાર્મા, દુનિયાભરના બ્લુ ચીપ સ્ટોક લઈને વેચી કાઢ્યા છે. જો લઈને રાખી મૂક્યા હોતે તો એમનો ઉદ્ધાર થઈ જતો, એમને ફાઇનાન્શિયલ ફ્રીડમ મળી જતો. પણ પેલું 5 રૂપિયા 10 રૂપિયા કમાવા માટે તમે 500 રૂપિયા છોડી દીધા છે. એટલે એવી ભૂલ નહીં કરો. લાંબા ગાળા માટે સારા સ્ટોક્સમાં રોકાણ કરો, એને રાખી મૂકો અને ફાઇનાન્શિયલ ફ્રીડમ બનાવો. ગ્રેટ સર, ગ્રેટ. Very true, sir. Tamara learnings are definitely very helpful, and with your experience, I think we should all implement these learnings. Sir, now so our set of questions are over. We'll take up some questions that are there from the audiences. So, कोई questions पूछवा होय तो please raise your hands, or you can type in the chat as well. We'll be taking up questions from the YouTube channel as well. So, Tyathi, we will read out the questions. So, Karan, you want to start off with the questions? Yeah, sure. મેહુલભાઈ નો ક્વેશ્ચન છે કે સર હાઉ ટુ સિલેક્ટ ગુડ સ્ટોક્સ. તો મેહુલભાઈ આઈ થિંક તમે પહેલા પૂછી લીધો ને એ ઓલરેડી સર સાથે આપણે ડિસ્કસ બી કર્યું. મેહુલભાઈ નો બીજો ક્વેશ્ચન છે, વોટ ઇઝ યોર થોટ ઓન પેની સ્ટોક ઇન્વેસ્ટમેન્ટ્સ? એટલે પૈસા ખોવા જોઈએ તો એના કરતા ઘરે જ બારી કાઢો. એમાં રોકાણ કરીને શું કામ બારવા છે? એના કરતા ઘરમાં જ તાપણું કરજો, થોડી શિયાળામાં ગરમી મળશે. Very true, sir. Actually, I would tell you કે when I joined the market, મેં બધું જ કર્યું છે. મેં બધી પ્રકારના ટ્રેડિંગ કર્યા છે, બધા પ્રકારના સ્ટોક્સમાં પૈસા લગાયા છે. અને એઝ ઓન ટુડે આઈ કેન સે કે જે મને 2015માં રિયલાઇઝ થયું ને કે ભાઈ આ બધું કરવા કરતા ખાલી સારા સ્ટોક્સ લઈને મૂકી રાખો તો લોંગ ટર્મ બહુ સારા પૈસા બને છે. જો એ મને શરૂઆતથી બિલીફ હોત ને તો અત્યારે મારી નેટવર્ક 3 ટાઈમ્સ હોત છે એની. જાગ્યા ત્યારથી સવાર કરણ. બીજો પેની સ્ટોક ને અગર આપણે છોડીએ, પેની સ્ટોક ને છોડીએ, what about SME investments? જી, દરેક સ્ટોકનું રિસ્ક રિટર્ન પ્રોફાઇલ હોય. તમે એસએમઈ સ્ટોકમાં રોકાણ કરો તો મંકી ટુ ગોરિલા ટુ કિંગકોંગ સ્ટ્રેટેજી અપનાવવી પડે. આજે આપણને ખબર નથી કયો મંકી ગોરિલા બનશે ને કયો કિંગકોંગ બનશે, એટલે બહુ બધા મંકી રાખવા પડે. પછી એમાંથી થોડાક જે ગ્રો થાય ગોરિલા જેવા એમને વધારે ખવડાવવું પડે, એને વધારે પૈસા આપવા પડે, અને એમાંથી જે કિંગકોંગ બને એમાં વધારે રોકાણ કરવાનું. અને પછી ગામને કહેવાનું કે આ જયારે કિંગકોંગ મંકી હતો ત્યારે મેં પારેલો. પણ ગામને એ નહીં કહેવાનું કે મેં આટલા બધા મંકી પારેલા અને મને 90% મરી ગયા. એક ઓટીસીઆઈ કરીને એક્સચેન્જ હતું સ્મોલ એન્ડ મીડિયમ કંપનીઝનું 1991-92માં. આઈ ડોન્ટ થિંક સો એમાંની એક કંપની આજે સર્વાઈવ કરે છે અને એક્સચેન્જ બી સર્વાઈવ કરે છે. બધું ઉઠી ગયું.
એટલે સ્મોલ અને મીડિયમ કંપનીઝમાં રોકાણ કરવામાં રિટર્ન ડેફિનેટલી વધારે મળે છે, પણ પ્રોવાઇડેડ તમે એમાં ડિસિપ્લિનથી રોકાણ કરી શકો અને સારી કંપની આઈડેન્ટિફાઈ કરી શકો. આજે અહીંયા બેઠા બેઠા કેન આઈ પ્રિડિક્ટ કે 20 years ડાઉન ધ લાઈન આ કંપની આટલી મોટી થશે? ઇટ્સ ઇમ્પોસિબલ. સો ડાયવર્સિફિકેશન કરીને SME માં રોકાણ કરી શકાય અને પછી જે ચાલે એમાં વધારે ને વધારે રોકાણ કરતા જવાનું. ઓકે સર, બીજો એક ક્વેશ્ચન છે અમી ચૌધરી સર નો. વોટ ડુ યુ થિંક અબાઉટ રિટાયર્ડ પર્સન હુ વોન્ટ ઇન્વેસ્ટમેન્ટ લમસમ ફોર SWP? Should he invest in balance fund at this time? સો કારણ આમાં પહેલા તો છે ને તમારે સિનિયર સિટીઝન્સની જેટલી સ્કીમ છે એમાં કામ કરતા 1-1.5% વ્યાજ વધારે મળે છે એ ભરવાનું. પછી થોડું રીટ ઇન્વેટ્સ આવ્યા છે જેમાં ક્વાર્ટરલી બેસિસ ઉપર પૈસા મળે છે તમને પાછા, એ ભરવાના. એમાં આજે બી થોડી વોલેટિલિટી ભલે હોય પણ હાઈ સિંગલ ડિજિટ રિટર્ન નીકળી શકે. NHI નું બી રીટ આવવાનું છે, એનો IPO આવવાનો છે, એમાં 10-11% રિટર્ન છૂટી શકશે. એમાં વોલેટિલિટી છે એટલે દર વર્ષે 10% નહીં છૂટે, ક્યારેક 2% છૂટશે, ક્યારેક 15% છૂટશે, પણ એવરેજ 10% છૂટી શકે એવું લાગે છે, એટલે એમાં રોકાણ કરી શકાય. ત્રીજું, તમે કંપનીની ફિક્સ ડિપોઝિટ્સ છે AAA રેટેડ કંપનીની, એમાં બી ઘણી વખત તમને મંથલી બેસિસ ઉપર મળી જાય છે. એટલે આ બધામાં પહેલા રોકાણ કરો. એના પછી થોડા પૈસા ડેટ હાઇબ્રિડ સ્કીમ, ઇક્વિટી સેવિંગ સ્કીમ કે બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં રોકાણ કરો અને આમાંથી SWP કરી શકાય. ડેટ હાઇબ્રિડ સ્કીમમાં વધારે કરાય, ઇક્વિટી સેવિંગ્સમાં થોડી ઓછી કરાય અને બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં એનાથી બી ઓછું કરાય. આ જે તમારો પોર્ટફોલિયો છે એ તમને રેગ્યુલર ઇન્કમ દર મહિને આપશે. કાલે ઉઠીને માર્કેટ 7,500 બી થઈ જાય તો બી તમારી લાઈફસ્ટાઈલ ઉપર ઇમ્પેક્ટ નહીં પડે, કારણ કે આ પૈસા તમને આવતા જ રહેશે. પણ હવે આના ભરોસે તમે આખી જિંદગી કાઢી નહીં શકો રિટાયરમેન્ટ, નહીં તો 15 વર્ષ પછી પાછું કામે લાગવું પડશે, કારણ કે મોંઘવારી વધતી રહે છે. એટલે મોંઘવારીને કાબુમાં રાખવા માટે, મોંઘવારીને ડિફીટ કરવા માટે પણ તમારે ગ્રોથ ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે. ને એમાં એક એક્ઝામ્પલ આપું છું, આજ મતલબ રસ્તો સાચો છે એવું નથી કે મંદીની માર્કેટ હોય તો એમાં તમે ઇક્વિટી ફંડમાં રોકાણ કરી દો, વચ્ચેની માર્કેટ હોય તો બેલેન્સ ફંડમાં કરો, અને એનાથી વધારે ઉપરની માર્કેટ હોય તો બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં કરો. એટલે એ તમે જે મૂવમેન્ટ કરો એમાં પણ તમને ઇન્ફ્લેશન કરતા વધારે રિટર્ન મળી શકે વિથ લેસર વોલેટિલિટી. ઓર બીજું છે કે ભાઈ મારું આ ડેટ પોર્ટફોલિયો ફિક્સ થઈ ગયો છે તો હવે હું આ લોંગ ટર્મ ઇક્વિટીમાં રોકાણ કરીને બેસી રહીશ. સો એ રીતે તમે કોમ્બિનેશન બનાવી શકો અને આ બધું ભેગું કરી તમને રેગ્યુલર ઇન્કમ મળ્યા કરશે અને કેપિટલ એપ્રિસિએશન મળ્યા કરશે, જેથી કરીને તમારે જતી જિંદગીએ કામ કરવાની જરૂર નહીં પડે. રિટાયર્ડ લાઈફમાં તમે થોડો વધારે સમય તમારા રોકાણને આપી શકો છો અને માર્કેટમાં જે વોલેટિલિટી આવે એનો ફાયદો ઉઠાવી શકો છો. Okay. Karan, we'll take up some questions from the audience who have raised their hand. So, Mehul sir, I am unmuting you. You can go ahead with the question. Mr. Mehul Gandhi. I think I took his question only when I started. Yeah, Okay. yeah. Actually, I asked the question, so it was satisfactorily answered. So nothing Alright. from me. All right. Thank you, Mehul sir. Mr. Rakesh Kumar Singh, I'm unmuting you. Yeah, Mr. Nilesh, this is Rakesh Kumar Singh. I'm listening to you maybe third time live, and I'm really so appreciative that every time I find your similes are so simple, it's still very educative in nature, and they really give you a very fast lesson and you remember it that way. Now, what I wanted, I have two set of questions. One is specific to the housing finance companies. Now that your bank or other banks may become aggressive in giving a housing loan because they're looking for a safe
there's what you call asset building, So is there any future for housing companies in next 3-4 years or no? Because the housing sector or real estate sector is doing well. Second is, we talk about some good sector where the curve of growth is not become asymptotic. Where there still growth is left, a good growth is left, where if we can ride the wave for some time to come. Irrespective of the up or downs will come. I'm not talking about the situation. Like some of the sectors are, as I feel, I may be wrong, metals or these are all priced in. So the curve, it may still grow, but the curve may become asymptotic. I hope I am able to. Yes. Please go ahead. Sure. So in housing finance sector, there will be competition between banks, NBFCs, fintechs, and they'll all try to finance different segments of customer. Banks, because they have access to low-cost funding, will go towards safer customers. NBFCs, by definition, will have to take higher risk or provide better service. Now, if I look at experience of banking housing loan versus NBFC housing loan, there is a very, very vast difference. Banks still remain focused on paperwork, and many NBFCs are able to use technology to give better and quicker disbursements, and hence people don't mind paying 0.5%, 1% extra. Number three, there are many NBFCs which are also having a very, very diversified liability pool. They take money from fixed deposits, capital markets, banking loans, international offerings, hybrid instruments, and so on and so forth. So we believe one, housing sector is likely to do well. Work from home environment, everyone wants one additional room. Number two, housing interest rate loans are extremely low. Number three, because of RERA, now builders and developers' interests are aligned with customers' interests. And house prices have remained stable over the years in most parts of India. Hence, they have become more affordable. So will there be more demand for housing? Undoubtedly, yes. Number two, like my mother today doesn't know that I have a housing loan because she's afraid of borrowing. She will always tell me that, beta, devu karine kahi nahi karu jo kaam. But my daughter, she wouldn't mind borrowing housing loan at a far earlier age than I had borrowed. I took housing loan at the age of probably 40 or 45. She will take housing loan at probably age of 25 or 30. So there is a younger generation willing to take housing loan. Put all these things together, housing finance sector will continue to do well. And within that, there is enough space for banks, enough space for housing finance companies, and enough space for fintechs. The crucial question is, who will utilize data to understand the customer? There are many people whose income tax records don't justify the earning they have or wealth they have. How do I identify that this guy is worth investing? I still remember in one of my earlier job, there was a person who wanted to take a housing loan of 150 crore because he was buying a 250 crore property. Now, to me, it was a blind deal. It was very easy to give them money because they were billionaires. But unfortunately, the risk department of the bank didn't agree to it. They found them risky. Now, this is where the opportunity arises that you can take a call on the person based on his net worth, based on the security. You can structure the transaction in a manner. Now, companies which will have that ability, they will do well. Companies which does not have that ability will not do well. So the fittest will survive in the housing finance sector also. On the metals, you mentioned very correctly that these are all very cyclical businesses. And generally what we try to do while investing in metal sector, and we are not very good at it, and we are trying to perfect it, is that what is the performance of metal sector over benchmark index? If they are above certain level, then it is a sell.
If they are below certain level, then it is a buy. The second thing is related to what is the contribution of metal sector profit in the overall profitability pool of corporate India. If they are above certain sector, above certain level, then it is a sell. If they are below certain level, it is a buy. So we try to combine this to get a perspective on the cycle. Today we believe copper, aluminium has a longer cycle than steel. Now, whether we'll be right or wrong, time will tell. But this is how we have tried to invest in metal sector rather than looking at the last quarter performance or last year performance, because you will invariably go wrong in forecasting that into the future. You will have to play contra in metal sector to make money. I think you little misunderstood my last question. I was saying like metallic sector, I find it to be asymptotic, where the growth will be up, down, or will be very minimum. Whereas some sectors are still having a growth path which will go up in a steady way for some time to come. Can you identify a few sectors like that where people are investing or? So one sector where we are very bullish is obviously the home improvement sector. I explained to you that we are bullish on home improvement because of the primary reason that there will be more real estate sales. The second is that in last 18 months, we haven't really improved our homes by calling electrician, plumber, carpenter, and so on and so forth. So both primary and secondary, there will be more demand for plywood, cement, paints, tiles, furniture, fixture, electrical appliances, wires, fittings, pipes, cables. Now, all those companies will have higher volume and hence higher margin. They'll also benefit from limited competition from unorganized sector. So this is one segment where we see over medium term some amount of above expectations growth coming in. The second sector where we are bullish is industrials and engineering. Last 5-6 years, private sector investment is on the back foot. They haven't invested much because their capacity utilization was low. Now we believe in cement, steel, and sugar sector already capex has begun. Globally also, governments are spending money and there is demand for equipment, and people who cater to export markets will benefit out of it. And this exports Indian government's infrastructure spending and potential private sector capex put together will create better days for industrial sector. So industrials and home improvements, these are two themes where we believe there is good opportunity for couple of years to come. Thank you very much. Do you have any questions on YouTube? I have certain questions. Okay, we'll just take up Mr. Kartavya Parekh right now, and then I'll take up the YouTube questions. Kartavya sir, I have unmuted you. Thank you, Jeet bhai. First of all, I thank you, Nilesh sir, Karan sir, for this very much informative, knowledgeable session. Nilesh sir, મારો ક્વેશ્ચન એ છે આપને કે મેટલ સેક્ટરમાં હજી પણ બુલ રન આગળ ચાલી શકે છે કે ફંડામેન્ટલ ઇમ્પ્રુવ થઈ શકે છે? અને નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે જે નવી જે લાસ્ટ 5 મંથમાં જે આઈપીઓ લિસ્ટેડ થયા છે એમાંથી આપણને કોઈ સારી ફંડામેન્ટલ વાળી કંપની ગમતી હોય એવી? So કર્તવ્ય ભાઈ, હું સ્ટોક સ્પેસિફિક બોલી નહીં શકું because જે સ્ટોક મારે લેવા છે હું તમને કહીશ નહીં, અને જે મારે વેચવા છે એ હું તમને કહી નહીં શકીશ મોરલી. અધરવાઇઝ ઇટ મેક સેન્સ ફોર મી ટુ ટેલ કે કર્તવ્ય ભાઈ આ લઈ લો, તમે ખરીદશો ને હું નીકળી જઈશ. ઓકે ઓકે સર, નો પ્રોબ્લેમ. મેટલ સેક્ટરમાં મને એવું લાગે છે, અને રાકેશ ઝુંઝુનવાલાનો વ્યૂ છે કે બસ હજી તો મેટલ સેક્ટરમાં બહુ મોટી તેજી છે, પણ અમને લાગે છે કે મેટલ સેક્ટરની તેજી હવે છેલ્લા તબક્કામાં છે. અહીંયા કોપર અને એલ્યુમિનિયમ સ્ટોકમાં રોકાણ કરીએ એ સ્ટીલ સેક્ટર કરતા વધારે યોગ્ય છે. અને સ્ટીલ સેક્ટરમાં જે એમનો કોન્ટ્રીબ્યુશન છે ઓવરઓલ કોર્પોરેટ પ્રોફિટેબિલિટીમાં એ લગભગ 16-17% પર પહોંચી ગયો છે. આનાથી વધારે કોન્ટ્રીબ્યુશન એમને પાસ્ટમાં ક્યારેય કર્યું નથી.
અને સ્ટીલ સેક્ટરનું આઉટ પરફોર્મન્સ ઓવર બેન્ચમાર્ક ઇન્ડેક્સ લગભગ 253 વીકથી જે સ્ટીલ સેક્ટરનું આઉટ પરફોર્મન્સ છે એનો ડેટા હું ભૂલી રહ્યો છું, પણ એ બી હવે એકદમ 99% ઉપર છે. આનાથી ઇતિહાસમાં વધારે આઉટ પરફોર્મન્સ આટલું લાંબુ નથી ચાલ્યું. એટલે બંને ચીજોને ભેગી કરીએ તો આજે નહીં તો કાલે સ્ટીલના સ્ટોક્સ કોન્સોલિડેટ થવા જોઈએ. નીચે કદાચ નહીં આવે પણ રિટર્ન નહીં આપે, જ્યારે કોપર ને એલ્યુમિનિયમ થોડું વધારે ચાલશે. થેન્ક યુ સર. I think Karan, there are some questions on YouTube, but some of them have already been answered by sir over here. Questions on whether it is the time to redeem at this stage. Basically, look at your asset allocation. અને અગર તમારે પૈસા અહીંયા next 2-3 વર્ષની જરૂર હોય, then think about redeeming it. Otherwise, you can continue holding on. Or so senior citizens ના ઘણા થોડા questions આવે છે. Senior citizens અગર investments કરવા હોય, because lot of FDs are getting matured at this stage. FDs are not becoming a very attractive option considering the interest rate. So what should senior citizens do at this stage of the market, and where should they invest? So જીત, સિનિયર સિટીઝને રોકાણ માટે માર્કેટ ઉપર ધ્યાન રાખવું પડશે. તમે એમ કહો કે મને કોઈ જ રિસ્ક નથી લેવું, એ તમારા માટે જિંદગીનું સૌથી મોટું રિસ્ક થઈ જશે. બેંક એફડી મોંઘવારી કરતા ઓછું રિટર્ન આપે છે, એટલે જેમણે બેંક ફિક્સ ડિપોઝિટ, સ્મોલ સેવિંગ્સ એ બધી ચીજોમાં રોકાણ કર્યું છે, એ ઉનાળાની ભર બપોરે બરફ હાથમાં લઈને ઊભા છે, મેલ્ટ થયા કરશે. અને એમના માટે મેં જે કહ્યું એ પ્રમાણે 2 ભાગ કરવા પડશે કે આ ઢળતી ઉંમરે તમે વધારે રિસ્ક ન લઈ શકો, પણ એટ ધ સેમ ટાઈમ કોઈ જ રિસ્ક નહીં લો તો એ જ સૌથી મોટું રિસ્ક થઈ જશે. એટલે તમારી વેલ્થને 2 ભાગમાં ડિવાઈડ કરો. એક ભાગનું રોકાણ કરો રીટ ઇન્વેટમાં, કંપની ફિક્સ ડિપોઝિટ્સમાં, સિનિયર સિટીઝન સ્કીમ્સમાં અને હાઇબ્રિડ સ્કીમ્સમાં. કોટક ડેટ હાઇબ્રિડ સ્કીમ છે, કોટક ઇક્વિટી સેવિંગ સ્કીમ્સ છે, એ બધામાં. એમાંથી સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાન દ્વારા રેગ્યુલર ઇન્કમ ઊભી કરો. એને માર્કેટની સાથે લેવા દેવા નહીં રહે. અને બેલેન્સ પૈસાને તમે સરખી રીતે માર્કેટમાં રોકાણ કરો. લોંગ ટર્મ માટે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં છે, ઇક્વિટી સ્ટોક્સમાં છે, હાઇબ્રિડ ફંડ છે જે ઇક્વિટી ઓરિએન્ટેડ છે, અને એનાથી મોંઘવારીને આઉટ પરફોર્મ કરો. આ બંનેનું કોમ્બિનેશન સહી માત્રામાં તમે કરો તો તમને રેગ્યુલર ઇન્કમ આવ્યા કરશે અને તમારી વેલ્થ બરકરાર રહેશે. It will be like having the ice in the cold storage. Sir, બધે બેઉ channels ઉપર we are getting a lot of questions on sector specific. Instead of taking up individual sectors, just some of the sectors that you guys are bullish on right now, and what will be the sectors that multi-cap fund will look at in terms of going overweight. So એક મેં ઇન્ડસ્ટ્રીયલ્સ કીધું, એ મલ્ટીકેપ ફંડમાં પણ અમે લઈશું. બીજું મેં હોમ ઇમ્પ્રુવમેન્ટ સેક્ટર કીધું, એ પણ અમે મલ્ટીકેપ ફંડમાં લઈશું. ત્રીજું બેઝિકલી આપણે જોઈએ તો બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસ છે. આમાં છેલ્લા લગભગ 8 મહિનાથી અંડર પરફોર્મન્સ આવી રહ્યું છે માર્કેટની સામે, અને અમને લાગે છે કે આ જે ફિયર છે એનપીએની, એ હવે ધીરે ધીરે ઘટી જશે અને એનાથી માર્કેટમાં પાછી તેજી ચાલુ થઈ શકે. એટલે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસ એક સેક્ટર છે. પણ જે તમારા સેક્ટર કરતા બી સ્ટોક આપણે પસંદ કરીએ છીએ. સી અલ્ટિમેટલી એક સેક્ટરમાં સાધુ બી નીકળશે ને શૈતાન બી નીકળશે, રામ બી નીકળશે ને રાવણ બી નીકળશે. એટલે આપણે શૈતાન અને રાવણને છોડવા છે અને રામ અને સાધુ સાથે ઇન્વેસ્ટ કરવું છે. એટલે સ્ટોક સ્પેસિફિક અમે રોકાણ કરીએ છીએ. સેક્ટર સ્પેસિફિક યસ વિચાર કરીએ, એને અલોકેશન માટે ધ્યાનમાં રાખીએ, પણ અલ્ટિમેટલી ઇટ ઇઝ ઓલ અબાઉટ સ્ટોક્સ એન્ડ સ્ટોક્સ. True. કેટલા ક્વેશ્ચન છે ગોલ્ડ પર તમારો શું વ્યૂ છે અત્યારે? કરણભાઈ, મને લાગે છે કે સોનામાં રોકાણ કરવું જોઈએ.
જનરલી જ્યારે વ્યાજના દર ઓછા હોય અને લિક્વિડિટી બહુ વધારે હોય તો સોનું સારું કરે છે. સેકન્ડ, ચાઇના, રશિયા જેવી સેન્ટ્રલ બેંક પણ સોનામાં રોકાણ કરી રહી છે. નંબર 3, આજે જે ઘણા લોકો ક્રિપ્ટોમાં રોકાણ કરી રહ્યા છે એમાં કેટલાક એવા લોકો બી આવી રહ્યા છે જે ગોલ્ડમાં રોકાણ કરી રહ્યા છે અને ગોલ્ડ બેંક ક્રિપ્ટો, ગોલ્ડ બેંક કરન્સી લોન્ચ કરવાની ટ્રાય કરી રહ્યા છે. હવે આમાંનો એકાદ તુક્કો જો કામે લાગી ગયો તો ગોલ્ડના ભાવ કંઈક ના કંઈક થઈ શકશે. આજે ક્રિપ્ટોમાં અંડરલાઈન કંઈ નથી અને તો બી લોકો એને ખરીદે છે. હવે એ જ ક્રિપ્ટોમાં જો અંડરલાઈન ગોલ્ડ આવી જાય તો ઘણો બધો ફરક પડી શકે. સો ઓવરઓલ મને લાગે છે કે ગોલ્ડમાં રોકાણ કરી શકાય. સોવરિન ગોલ્ડ બોન્ડ સૌથી બેસ્ટ છે, એમાં તમને વ્યાજ મળશે. પછી ગોલ્ડ ETF છે અને છેલ્લે ફિઝિકલ ગોલ્ડ આવે છે. હવે કરંટ ફિઝિકલ ગોલ્ડમાં ઘણા લોકો છે ને કે છોકરીનો બર્થડે હોય, છોકરાનો બર્થડે હોય તો 2 ગ્રામ, 5 ગ્રામ, 10 ગ્રામની પેલી કોઈન લઈ લે છે. એમાં તમે 35 થી 40% કોસ્ટ આપો છો. આજે કોઈ બેંકમાંથી 1 ગ્રામનો ગોલ્ડ લઈને જ્વેલરને વેચી દેજો, બેંક તો પાછું ખરીદશે ને, તમારા 30-35% પૈસા એમને ઉડી જશે. ઘણા મહિલાઓ છે જે નેબરહુડ જ્વેલર સાથે વીસી ચલાવે, દર મહિને જઈને આપી આવે ને પછી 11 મહિનાના એક્યુમ્યુલેશન ઉપર 12મો મહિનો ફી મળે. અને એમાંના ઘણા જ્વેલર હાથ ઉપર કરી દે છે, તમારા પૈસા વયા જાય. અને ઘણા જ્વેલર તમને હાઈ મેકિંગ ચાર્જીસ અને લોઅર ક્વોલિટી વાળા દાગીના આપી દે છે. તો એમાં તમે આપો છો 100 રૂપિયા અને આવે છે 50 રૂપિયાની ચીજ. એટલે આ બધા કરતા ગોલ્ડ ETF લો તો એ વધારે સારું છે. એમાં 1-1.25% વધારે ઇમ્પેક્ટ કોસ્ટ નથી હોતી અને પ્લસ લિક્વિડિટી રહે છે. સો ગોલ્ડમાં રોકાણ કરતી વખતે સોવરિન ગોલ્ડ ફંડ, સોવરિન ગોલ્ડ બોન્ડ્સ નંબર 1, ગોલ્ડ ETF નંબર 2 અને છેલ્લે ફિઝિકલ ગોલ્ડ. કરેક્ટ. કારણ મારે હવે નીકળવું પડશે, એક નેક્સ્ટ કોલ ચાલુ થઈ જશે. Yes, sir. Thank you so much for giving your time. It was a very insightful session and you answered very candidly on all fronts. તમે જે રીતે બધાને explain કર્યું, something that is always તમારે સાંભળવામાં, it's always so much fun because તમે એવા metaphors લઈને આવો છો which makes the whole thing so easy to understand that એકદમ બેસી જાય, So thank you so much, sir, for giving your time. Thank you so much for મેં શરૂઆત છે ને ડેટ ફંડ મેનેજર તરીકે કરેલી અને હું જ્યારે બોલતો ત્યારે બધા સુઈ જતા હતા. એટલે પછી મને સમજ પડી કે મારે લોકોને જાગતા રાખવા પડશે, તો કંઈક એન્ટરટેનિંગ, કંઈક ઇન્ટરેસ્ટિંગ બનાવવું પડશે. Sir, it is always a pleasure to listen to you. Thank you so much. And the audience, thank you so much for tuning in. There are a lot of questions, sir. તમારે સાંભળતા જોઈને બધાને ઘણા ક્વેશ્ચન્સ બી પૂછવાના ઈચ્છા થતી જ હોય છે. There are still so many questions which are coming up, but then we'll take up those questions and we'll answer on your behalf. Right? Thank you so much, sir. Okay, bye Jit, bye Karan.